સંબંધ એટલે સાથે રહેવું જ નહીં, સાથે જીવવું અને સાથે જીવવાનો અર્થ છે અને સુખ દુઃખ વહેંચવા, સમસ્યા ઉકેલવી અને એકબીજાના સપોર્ટમાં હંમેશા ઊભા રહેવું. દલીલમાં પણ મજા આવે, ગુસ્સો પી શકાય, નારાજગી સહી શકાય, ભૂલો પર હસી શકાય. આંખો દ્વારા જ દિલને વાંચી શકાય અને આંસુઓ વહે એ પહેલાં જ એને ઝીલવાનો પ્રયત્ન થાય. એનું નામ ધબકતો સંબંધ, સહજીવન અને સંખ્ય જીવન. લગ્નના કે રિલેશનશિપના અમુક વર્ષોમાં હૂંફાળી ધબકતી લાગણીઓ થીજી જાય છે, કારણ કે મોટાભાગના લોકો સંબંધોને સમય સંજોગોના ચરણે હોમી દે છે. તેઓ સંબંધોમાં રહેલા કાવ્ય તત્વને છોડી ગણિતને અપનાવી દે છે. જેટલો પ્રયાસ કરિયર, પૈસા અને પ્રતિષ્ઠા માટે થાય છે, એટલો પ્રયાસ સંબંધોનો શ્વાસ ધબકતો રહે એ માટે નથી થતો. પ્રયાસના જળ વિના સંબંધનું બીજ વટવૃક્ષ નથી બનતું. સંબંધ મૃત્યુની અણી પર આવી જાય છે એનું એક કારણ એમાંથી બાળપણ જતું રહે છે. સંબંધના પ્રારંભિક તબક્કામાં જે મજાક મસ્તી, નાની નાની બાબતમાં ખુશી શોધવાનું વહાણ, એકબીજાને ખુશ કરવાના સુલક્ષ્ય દેખાતા પ્રયાસો કે બેવકૂફી હોય છે, તે સંબંધોની ઉંમર વધતા ગાયબ થઈ જાય છે. એક ફૂલથી મળતી ખુશી હવે ડાયમંડ રિંગ શોધે છે. કમર પકડીને સચોસચ બાઇક પર બેસી મળતી લોંગ ડ્રાઈવની મજા હવે બીજાની કાર જોઈને ઝાંખી લાગે છે. લારી પર પાણીપુરી ખાતા ખાતા શરત મારવાની મજા હવે મોંઘી હોટલ્સમાં શોધાય છે. સંબંધની શરૂઆતના સ્ટેજમાં બાળકની જેમ કોઈ પણ સંજોગોમાં ખુશ રહેવાની આવડત સરે છે અને અપેક્ષા, વ્યવહારિકતા તથા પરિપક્વતાનો નવો નશો નિર્દોષ આનંદ છીનવી લે છે. બાળકની જેમ ગમે ત્યાંથી ખુશી શોધવાની આવડત સંબંધોનો શ્વાસ ટકાવી રાખે છે.